ચણ્યા, કાબુલી ચણ્યા તો આપણે બનાવવાનું છે સાંજ માટે શાક, તો રાતના જમવા માટે કાબુલી ચણા છે, અને છોલે ભટુરે કે ને એ બને, છોલે ભટુરે રાતના છોલે ભટુરે બનાવવાનું છે, તો આને આપણે પલાળવા પડશે, તો આને હમણાં પલાળી દઈએ. ઓકે, રાતના કરવું છે પણ એને પલાળવા પડે ને, તો અત્યારે બપોરે પલાળી દઈએ. ઓકે, તો રાતના આપણે રેસીપીમાં છે છોલે ભટુરે, છોલે ભટુરે તો મજા આવશે જમવાની. તો હવે મિત્રો એવું છે ને કે આમાં આપણે બપોરે પલાળી દીધા છે અત્યારે વટાણા, કેમ કે પછી રાતના બનાવવાનું છે છોલે ભટુરે, તો રાતની તૈયારી અત્યારે જ કરવી પડે, કેમ કે આ ડાયરેક્ટ ન બનાવે, આને પલાળવા જ પડે. ઓકે, કેટલા કલાક પલાળવા પડે? છોલે ભટુરે તૈયારી થઈ ગઈ છે આપણે, અત્યારે સાંજના બનાવવાના છે છોલે ભટુરે. તો અત્યારે વાગ્યા છે 6:30 રાત માટે આપણે જમવાનું બનાવવાનું છે અત્યારે, તો 6:30 વાગ્યા છે અને હા જમવાનું વહેલા આજે બનાવવાનું છે, જલ્દી છોલે ભટુરે બનાવવાના છે એટલા માટે. તો હવે પહેલા શું કરવાનું છે આમાં? પહેલા હવે આને બાફી નાખવાનું છે. કોને? વટાણાને. વટાણા અને બટેટા. ચણા, આ ચણા છે કે વટાણા? ચણા છે. ઓકે, ચણા બટેટા. એટલે છોલેના ચણા. ઓકે, બટેટાને બાફી લઈએ. અચ્છા, તો પહેલા એને પલાળ્યા હતા ને આપણે બપોરના, પલાળી દીધા હતા ને. હા, તો હવે એને પલાળી રાખ્યા હતા. ઓકે, ચા ભૂકી તજ, લવિંગ. ઓકે, અને પોટલી વાળીને, પોટલી વાળીને પછી એમાં નાખી દેવાનું કુકરમાં, બાફવા ટાઈમે નાખી દેવાનું. અચ્છા, તો પોટલી વાળીને આપણે આ મસાલો કહેવાય ને એનો, એ બાફવામાં આપણે એટલે આનાથી થોડો અલગ ટેસ્ટ આવે. ઓકે ઓકે, ટેસ્ટ માટે. તો આજે છે શનિવાર અને મસ્ત વરસાદ પડી રહ્યો છે, આપણે ત્યાં છોલે ભટુરે બનાવવાનું છે. બપોરના તો અડદની દાળ ને રોટલા ને એવું હતું, અત્યારે આપણે બનાવવાનું છે છોલે ભટુરે. બનાવવાના છે કે પૂરી બનાવવાની છે? જોઈએ મમ્મી કે. ઓકે, તો બહારનો વ્યૂ બતાવી દઉં તમને, મસ્ત વરસાદ ચાલુ છે અત્યારે, ચાલુ જ છે કન્ટિન્યુ, સવારથી સવારે તમને બતાવ્યું તો એવો જ વ્યૂ, અત્યારે પણ સેમ કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ જોરદાર. તો હવે ક્યાં પૂગ્યા આપણે? પોટલી નાખી દઉં. ઓકે, પોટલી નાખી દેવાનું છે આપણે, એટલે મીઠું નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે. હમણાં તો નહીં, હજી તો બાફવા મૂકીએ છીએ આપણે એટલા માટે, બરોબર ને? બરોબર, બાફી લઈએ. ઓકે, બફાઈ જ્યાં સુધી મસાલો રેડી કરીએ. ઠીક છે, હાલો હવે આપણે મળીએ પછી, બફાઈ જાય પછી. ઓકે ઓકે, ઠીક. ઓકે, તો ગ્રેવી તૈયાર કરવા માટે હા કાંદાને, ટમેટાને શેકી લેવાનું, એમાં લસણ અને આદું. ઓકે, પહેલા કાંદા શેકી લે. અચ્છા, પછી ટમેટા નાખશો. ઓકે, કાંદા થોડા શેકાઈ જાય ને પછી. ઓકે, મેડમ હું કાપો છો? મેડમ એપલ. હા, મિતાનભાઈ માટે એપલ કાપે છે મેડમ. ટમેટા હવે કાંદા શેક્યા, એમાં હું નાખ્યું બધું લસણ. ઓકે, અને બીજું હવે ટમેટા નાખ્યા, હવે એને શેકવાના છે.
શેકાઈ જાય પછી ગ્રેવી કરવાની છે, બરાબર? ઓકે, તો આપણે ટમેટા શેકાવા દઈએ. તો ટમેટા પણ શેકાઈ ગયા છે અને આપણે આ કુકરમાં જે બાફવા મૂક્યું હતું ચેક કરી લઈએ. ચેક કરી લ્યો, ચેક કરી લ્યો. ગ્રેવી બનાવશું. ઓકે, ચલો. તો હવે આપણે બનાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. તેલ નાખી દીધું છે, લોયો મૂકી દીધો છે, અને શું કહેવાય, લુયો લુયો. ઓકે, ગેસ ઉપર આપણે પાવડો ચડાવી દીધો છે બનાવવા માટે, અને આરતી અમારે હથિયાર લઈને તૈયાર થઈ ગયા છે લડવા માટે, અને ધબ ધબાટીને હમણાં બધું નાખવા માંડ છે ને તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ બધા મસાલો નાખીને આપણે બનાવવાનું છે છોલે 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 ભટુરે. આજની રેસીપી આજે છોલે ભટુરે ખાવાના છે. તો હાલો મિત્રો આવી જજો, આપણી ત્યાં ગરમા ગરમ બની રહ્યો છે અને બહાર વરસાદ ચાલુ છે. ધબ ધબાટીને બહાટી હાલો આપણે. તેજપત્તા, જીરું, જીરું પાકે ને પછી થોડી હિંગ, હવે આ મસાલો આપણે પીસેલ મસાલો, બરોબર? ઓકે, વાહ વાહ, જય માતાજી, જય માતાજી. ટીવીમાં ચાલુ લાગે છે પ્રોગ્રામ, કોણ છે? ઓ, આપણું જ ચાલુ છે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, થોડી વાર પાકવા દઈએ પછી એમાં મસાલા નાખશું બધા. ઓકે, થોડો પાકી જાય ને પછી. ઠીક છે, મસાલો પાકે, ગ્રેવી ત્યાં પોટલી કાઢી લીધી. ઓકે, આ બટેટા અને છોલેના થોડા, વધારે છોલે નહીં પણ આ બટેટા છે ને એને આમ મેશ કરી દઈએ એટલે ગ્રેવી થોડી જાડી જાડી થશે. ઓકે, અને એનાથી ટેસ્ટ બી સારો આવે. તો ખાલી બટેટા ને મેશ કરવાના? હા, ચડાને કરવાના પણ વધારે નહીં, એ થોડા. ઓકે, બટેટા તો ચાલશે બધા મોસ્ટલી કરી નાખશું. ઓકે, હવે નાણા જીરું, મરચું, હળદર, મીઠું અને છોલે મસાલો. વાહ, એવરેસ્ટ નો છોલે મસાલો, છોલે ભટુરે કે છોલે મસાલા ડાલ દિયા હૈ ઓર ઉસકો મસ્ત પેકી ગરમા ગરમ મિલા કે એકદમ ટનાટન બના કે મસ્ત પેકી આપણ આજ ભોજન મે લેંગે રાત કો છોલે મસાલા. તો આ જાઈએ સબ મિત્રો, હમારી યુટ્યુબ ફેમિલી સબ લોગ કે લિયે હૈ આજ ખાના હમારે ઘર મે. તો વેલકમ, સબ કા સ્વાગત હૈ, આ સકતે હો તો આ જાઓ. ઢાકી દે, તો ઢાક ઢાકને કહે તો ઢાકી દે ને કા, પછી એમાં થોડી કોઈ પૂછને કા રહેતા લે. તો હાલો હવે આપણે ઢાકી દીધું છે, પછી આપણે આગળ પછી બતાવીએ. હવે શું કરવાનું છે આપણે? પૂરી નો લોટ બાંધવાનો છે. ઓ, ભટુરે કે લોટ? ભટુરે પૂરી નો, પૂરી કહી દે હાલે ને, ભટુરે પૂરી ને ભટુરે એક જ કહેવાય ને? ના, એ મેંદા નો હોય. આતા નાખશું ને મેંદો? ક્યાં છે મેંદો? મિક્સ કરજો મેંદા. મેંદા, ઓકે. તો આપણે મેંદાનો લોટ પણ નાખવાનો છે કા ભટુરે બનાને કે લીધે? મેંદે કે લોટ ડાલા જા રહ્યા, મેંદે કા લોટ જાના જા રહ્યા હૈ. ઓકે, મેંદાનો પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, તો એના ભટુરા થાય મસ્તીના, બરોબર છે ને? ઘઉંનો લોટનો તો પછી તો પૂરી રોટલી જેવી જ થાય. હા, એટલે મેંદોનું પ્રમાણ વધારે રાખવાનું. આમ તો આકેલા મેંદાના જ હોય ને ઓલા ભટુરા બનાવી, તો ઘઉંના હોય એમાં? ઓકે, આપણે મેંદાને વધારે રાખો નહીં એટલે મસ્ત બને.
ઓકે, વેરી ગુડ, નો ફિનિશ. ચલો, ઓકે ઓકે, સરસ સરસ. હાલો હવે લે, આપણે આપ ધડામ ધડું મોરાય ધડ બણાટી. હાલો દાદા, લોટ બાંધી નાખો તમે. ઓકે, ઠીક છે, રેડી. મીઠું, ઓકે, તેલ, તો આપણે રોટલીનો લોટ બાંધી એવી રીતે જ નાખવાનો હોય ને બધું તામાં? તો એમાં જ, હા, બસ નોર્મલ જ, ખાલી લોટ ઓલો હોય મેંદાનો. ઓકે, યસ, ઠીક છે. ચાલો, એમાં પાણી પણ નાખવું પડશે ને? હવે નાખો ને. ઠીક છે, સરસ. તો હવે બાંધી દો તમે. હા, બાંધો છ. ઓકે, તો બંધાઈ ગયો છે આપણો લોટ, મસ્ત પૈકી, એકદમ સુપર, સરસ. બાંધવાનો, કડક રાખવાનો, સરસ. તો હાલો હવે આપણે શાક જોઈ લઈએ. શાક જોઈ લઈએ, ચાલો. તો ગ્રેવી તો પાકી ગઈ. ઓકે, ગ્રેવી એકદમ મસ્ત પાકી ગઈ છે. તો હવે આ બાફેલા છોલે અને બટેટા નાખી દઈએ. હવે એને પાકવા દેશું આપણે, પાણી નાખશું ને, પાણી નાખીને પછી પાકવા દેવાનું છે. ઓકે, હવે કઈ મસાલા નાખવાના બાકી છે કે આ? નહીં, પછી ઉપરથી કોથમીર. ઓકે, નાખવાની છે. અચ્છા, બાકી રેડી થઈ ગયું? યસ, સરસ સરસ. ચાલો, તો આપણે છોલેનું શાક બની ગયું છે, બસ હવે થોડીક વાર એને થઈ ગયું છે પાકવા દેવાનું. થોડી વાર થઈ જાય એટલે પછી આપણે બતાડીએ, જમવા ટાણે બધું બતાવશું અને ત્યાં સુધી ભટુરે બનાવું એ પછી બતાવું છું. ઓકે, રેડી? રેડી. કોથમીર નાખી દે. ઓકે, કોથમીર નાખી દો, ભાજી કો સજા દો, સજા ને કસ્તુરી મેથી. કસ્તુરી મેથી, ભાઈ ભાઈ, જબરદસ્ત. ઓકે, તો આપણી ભાજી થઈ ગઈ છે રેડી, એટલે છોલે, છોલે રેડી છે, છોલે રેડી હો ગયા હે ભાઈ, વાહ, છોલે ભટુરે. તો હવે આપણે બનાવવાનું છે ભટુરે. ચાલો ફટાફટ, મસ્ત ભાજી બની ગઈ છે અને મસ્ત બહાર વરસાદ આવે છે, એકદમ ઠંડો ઠંડી હવા આવે છે અને એકદમ મોસમ રંગીન હો ગયા હે ભાઈ ભાઈ, ભાજી બી રંગીન હો ગઈ હે. તો ચાલો, ઠીક છે, ચાલો આપણે હવે ભટુરે બનાવવાની તૈયારી કરી લઈએ ફટાફટ. ઓકે, તૈયારી થઈ ગઈ છે અમારે ભટુરે બનાવવાની. ઓ હો હો હો, જમાવટ, અહીંયા તેલ ઉકળી રહ્યું છે અને અહીંયા અમારે ભટુરે બનાવી રહ્યા છે આરતી. તો અમારે એક નૈનાબેનનું પણ લાઈવ ચાલુ છે, સાથે સાથે લાઈવમાં નૈનાબેન છે મોબાઈલમાં, તો તમને દેખાશે, હશે અહીંયા દેખાય છે, અહીંયા જો ભાઈ. ઓ હો હો, તો આવો જમવા નૈનાબેન, અમારા ઘરે આજે પાર્ટી છે. નહીં, ઓ માય ગોડ, એવું હાલે, તમારી ફ્રેન્ડ છે. ઓકે, તો વાંધો નહીં. ઓકે, તો આપણે બહાર બેસીને ખાશું દરવાજાની બહાર. છોલે કે ભટુરે અમારે આરતી બનાવે છે અત્યારે, પહેલી વહેલી પૂરી નાખી છે અને એકદમ મસ્ત બની જાય અને ફર્સ્ટ ક્લાસ ભટુરે બનાવવાની હોય એને ઉપર નાખવાનું હોય ને ત્યારે આમ એ લોકો આમ આમ નાખે ને પલટી મારીને એમ ચમચાથી. ઓકે, તો જેવું આવડે એવું બનાવો તમે, તમારે આપણે ખાઈ લેશું જેવું હશે એવું. ઓકે, થેન્ક યુ. ટેન્શન નહીં લેને કા, મોને કો ખાને કા, ને મોજતે રહેને કા, મોજસે બસ, સરસ. તો આવી જ રીતે આપણે બધા આમ તો ભટુરે કે આપણે મેંદાના લોટમાં અને ઘઉં ને મેંદો મિક્સ કરેલો છે બંને લોટ, તો મેંદાના લોટ જરાક વધારે રાખવાનો એટલે મસ્ત ભટુરે બને, એટલે મોટી મોટી પૂરી બનાવવાની અને તળી તળીને ખાવાની, ધાપ ધબાટીને બા બા આટી બોલાવવાની પછી, બરાબર ને? બરાબર. ઓકે, આવી જ રીતે આપણે બધી પૂરી તળવાની છે.
તો બધી પૂરીને તો આપણે ન બતાવી શકીએ, કેમ કે બહુ મોટો વિડીયો થઈ જાય. એટલે હું તમને એક બે પૂરીનું બતાવી દઉં છું, પછી આગળ જતા તેલ એકદમ ફટાફટ થઈ જાય ને હમણાં. હા તો ફટાફટ, હા બરોબર, પેલી બરોબર ના થાય, ઓકે નો પ્રોબ્લેમ. આ જો હવે બરોબર મોટા મોટા ફૂલીને દડા જેવા થઈ જાય ને, એટલે મસ્ત થઈ જાય છે. જો સરસ. હે ભગવાન બચાલે. કેવો છે વરસાદ એને કે તમારે ત્યાં? વરસાદ કેવો છે તમારે ત્યાં? અમારે તો ધબ ધબાટીને બા બાટી. આજે તો આખો દિવસ હવામાનમાંથી ચાલુ થયો છે, હજી સુધી બંધ નથી થયો. આ કેમ ફૂગેલી નહીં ખબર? મેંદો એટલે ફૂગેલી ના રહ્યા. હા એટલે તો કહું મેંદો વધારે નાખવાનો. તમે લોકો ઘઉંનો નાખો ને તો ન ફૂગેલી રહી, મેંદો વધારે નાખવાનો. ઓકે ઠીક છે, હાલો બધી પૂરી બનાવી નાખી પછી બતાવું છું, કેમ કે વિડીયો થઈ જશે લાંબો. બાય બાય. જય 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 ગરવી ગુજરાત. હાલો મિતુભાઈ, આપણે ઘરે શું બનાવ્યું છે આજે? પૂરી ને બીજું છોલે. તો છોલે પૂરી ખાવાની છે ને તમારે? ચાલો તો આપણે જમવા બેસી જઈએ. ચાલો મમ્માને પણ કહો ચાલો જમવાનું આપી દો મને. ચાલો તો આપણે અહીંયા બધી બની ગયું છે, બધું બની ગયું છે, અહીંયા પણ બની ગયું છે. અને છોલે પૂરે ભટુરે જે છે એ છોલે ભટુરે, તો હાલો જમવા બેસી જઈએ આપણે. ચાલો તો ચાલો દોસ્તો, જમવાનું રેડી થઈ ગયું છે આપણું. છોલે ભટુરે અને આ છે છોલે અને આ છે ભટુરે. તો ચાલો જમવા મિત્રો. તો હવે જમવા બેસી ગયો છે હું અને બધા મિત્રો, ચાલો જમવા આપણે. આજે છોલે ભટુરે છે, બપોરના મસ્ત અડદની દાળ ને રોટલા હતા છોલે ભટુરે. તો ચાલો મિત્રો જમવા માટે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય ટાટા, જય માતાજી. મળીએ આગલા વિડીયોમાં. બાય બાય, આવજો. જય માતાજી.